નમસ્કાર, હું તો બોલિશમાં રોનક પટેલ આપનું સ્વાગત કરું છું। છેલ્લા 3 દિવસથી રશિયા અને યુક્રેન વચ્ચેના યુદ્ધના કારણે સતત એ પ્રકારના દ્રશ્યો જોવા મળે છે જે અત્યાર સુધી આપણે હોલિવૂડ કે બોલિવૂડના ફિલ્મોમાં જોતા હતા। ચારે કોર ધમાકાના અવાજ જોવા મળે છે, એક પછી એક બિલ્ડિંગ ઉપર મિસાઇલ છોડવામાં આવતો એ પ્રકારના દ્રશ્યો જોવા મળે છે। છેલ્લા 24 કલાકનો આખો ઘટનાક્રમ જોઈએ, ફૂલ સ્ક્રીને દ્રશ્યો પણ જોઈશું એટલે આઈડિયા આવી જશે સ્થિતિ શું છે। તો યુક્રેનના ખોરકાવની અંદર સતત ધડાકા થઈ રહ્યા છે, હવાઈ હુમલાનું એલર્ટ જાહેર થઈ રહ્યું છે, સતત સાયરનો ગુંજી રહી છે યુક્રેનમાં। ઓડેસામાં 2 મોટા ધડાકા જે સંભળાયા, ઓડેસા શહેરની અંદર મોટા પાયે ધમાકા થયા છે। યુક્રેનમાં સત્તા પરિવર્તન પુતિન ઈચ્છી રહ્યા છે તે પ્રકારના પણ અહેવાલો આવ્યા। યુક્રેન પર રશિયાના હુમલાઓનો આજે સતત 3જો દિવસ હતો અને એક પછી એક જે હુમલા થયા છે તેની અંદર યુક્રેન સરકારે જે કહ્યું છે તે પ્રકારે યુક્રેનના 198 નાગરિકોની મોત થઈ ચૂકી છે। ક્યુ પર રશિયા 3 જગ્યાએ હુમલા કર્યા છે, એક રહેણાંક ઇમારતો ઉપર રોકેટથી હુમલા થઈ રહ્યા છે। ક્યુમાં ફ્યુઅલ ડેપોમાં પણ આજે ધમાકો થયો છે। ફ્યુઅલ ડેપોમાં ધમાકો થયા બાદ ક્યુના મેટ્રો સ્ટેશનની મેટ્રો સેવા પણ બંધ કરાઈ છે। લોકોના જે નિવાસસ્થાન છે, રહેણાંક વિસ્તાર છે, ત્યાં પણ ધમાકા જોવા મળી રહ્યા છે, તબાહીના દ્રશ્યો જોવા મળી રહ્યા છે। ક્યુમાં સાંજે 5 વાગ્યાથી સવારે 8 વાગ્યા સુધીનો કરફ્યુ લગાવ્યો છે। એટલું જ નહીં, કરફ્યુમાં જે પણ નજરે પડે તેમને ગોળી મારવાના આદેશ કરાયા છે। અનેક શહેરોની અંદર, ખાસ કરીને કીવ શહેરોમાં અનેક વાહનો બળીને ખાખ થયા છે। તો બોર્ડર પર ભીડ જામી છે કારણ કે તમામ લોકો પોતાના દેશમાં જવા માગે છે, પરત ફરવા માગે છે। ભારતીયોની પણ એ જ પ્રકારની ભીડ જોવા મળી રહી છે। અનેક લોકો જે છે તે ચર્ચમાં છુપાયા છે તો કેટલાક બંકરોમાં છુપાયા છે। જે પ્રકારે ગઈકાલે ગાઈડલાઇન્સ બહાર પડી એ જ પ્રકારે ભારતીયો જે વ્હીકલ્સને નીકળી રહ્યા છે બોર્ડર ઉપર, તેમના સાથે આપણો તિરંગો પણ રાખવામાં આવી રહ્યો છે। એટલું જ નહીં, રશિયાના જંગના કારણે આખી દુનિયાની અંદર ચિંતા અને ચર્ચા પણ છે કારણ કે ફ્રાન્સે કહી દીધું છે કે 3જું વિશ્વયુદ્ધ થઈ શકે છે તે પ્રકારની આશંકા વ્યક્ત કરી છે। અલગ અલગ પ્રકારના સતત સમાચાર આવતા રહ્યા છે, સતત અપડેટ્સ આવતા રહ્યા છે। આ તમામની વચ્ચે આજે સાંજે યુક્રેનના રાષ્ટ્રપતિ સાથે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ વાત કરી છે અને ખુદ યુક્રેનના રાષ્ટ્રપતિએ ટ્વિટરના માધ્યમથી એની જાણકારી પણ આપી છે। 1 લાખથી વધુ આક્રમણખોરી યુક્રેનમાં ઘૂસ્યા છે તે પ્રકારે યુક્રેનના રાષ્ટ્રપતિએ કહ્યું છે। ભારતે યુએનએસસીમાં યુક્રેનનું સમર્થન કરે તેવી પ્રકારની માંગ કરી છે। યુક્રેનના સમુદ્રમાં ઓપરેશન થાય તે પ્રકારની આશંકા પણ છે એટલે નાકાબંધી પણ કરવામાં આવી છે। એટલું જ નહીં, રશિયા જે છે, રશિયા સતત હુમલા વધારી રહ્યું છે તો બીજી તરફ જે ફોર્સ છે તેને યુક્રેન, તેનું જે કેપિટલ શહેર છે કીવ, તેની અંદર સતત વધારો કરી રહ્યું છે। આપ જોઈ શકો છો દ્રશ્યોની અંદર પણ, જે 2 દિવસ પહેલાં અમારે દ્રશ્યો શોધવા પડતા હતા પણ છેલ્લા 24 કલાકમાં, ખાસ કરીને આજ વહેલી સવારથી અનેક પ્રકારના દ્રશ્યો આવ્યા છે અને દ્રશ્યો ચિંતાજનક છે। મેં જેમ શરૂઆતમાં કહ્યું તેમ જ્યારે આપણે ફિલ્મોની અંદર જોતા હતા એ જ પ્રકારના દ્રશ્યો આ એબીપી અસ્મિતાના વિડીયો એડિટર તેજપાલ રાણાએ આ દ્રશ્યો જે એડિટ કર્યા છે ઉપરથી સ્પષ્ટ નજરે પડી રહ્યું છે કયા પ્રકારની એક્શન જોવા મળી રહી છે અને આ એક્શન ચિંતાનું કારણ દુનિયાભરના દેશો માટે છે કારણ કે આ પ્રકારની કલ્પના 15 દિવસ પહેલાં સુધી કોઈએ નહોતી કરી અને એટલે જ લાગ્યું કે આ મુદ્દે ચર્ચા પણ થવી જોઈએ। થોડીક મિનિટો બાદ, એટલે કે 25થી 30 મિનિટો બાદ એક પ્લેન મુંબઈ પહોંચશે જેની અંદર યુક્રેનથી ભારતીય નાગરિકો છે તેમને લઈને આ પ્લેન પહોંચી રહ્યું છે। 56 જેટલા ગુજરાતી વિદ્યાર્થીઓ છે અને તેમને આવકારવા માટે, તેમને ગુજરાતમાં લઈ આવવા માટે ગુજરાત સરકારે 2 વોલ્વો બસ પણ મોકલી છે। વોલ્વો બસ આજ સવારથી જ ત્યાં પહોંચી ચૂકી હતી। જે સમાચાર મળ્યા છે એ પ્રકારે ઠીક 8:30 વાગે આ પ્લેન મુંબઈના એરપોર્ટ ઉપર લેન્ડ થશે। એબીપી અસ્મિતાની નજર રહેશે। એબીપી અસ્મિતા સંવાદદાતા ધનરાજ બાગલે પણ થોડીક વારમાં જોડાશે, સ્થળ ઉપરથી, એરપોર્ટ ઉપરથી જોડાશે કારણ કે ત્યાં પણ ગતિવિધિ વધી રહી છે। ખેર, આ જ મુદ્દે ચર્ચા કરીશું રિટાયર્ડ કોમોડોર ઉત્પલ વોરા છે જેઓ રક્ષા વિશેષજ્ઞ છે, તેજસ પટેલ જે વિદેશના નિષ્ણાત છે, યુએસમાં રહે છે, એનઆરઆઈ પણ છે। કોમોડોર સાહેબ, આપની પાસેથી જાણવું હતું હાલની જે સ્થિતિ છે અને ફ્રાન્સે જે આશંકા વ્યક્ત કરી છે, શું આ 3જા વિશ્વયુદ્ધના ભણકારા કહી શકાય? રોનકભાઈ, જો ખરેખર પ્રમાણિકતાથી આ સવાલનો જો જવાબ આપવો હોય તો ઇટ ઇઝ થોડું ડિફિકલ્ટ છે કારણ કે નોબડી નોઝ વોટ ઇઝ ધેર ઇન ધી માઇન્ડ ઓફ મિસ્ટર પુટિન અને ઇન ધી માઇન્ડ્સ ઓફ ધી ઓફિશિયલ્સ ઓફ ધી ડિફેન્સ મિનિસ્ટ્રી ઓફ રશિયન ફેડરેશન। પણ જે જાતના પરિબળો અત્યારે ફોર્મ થઈ રહ્યા છે અને જે જાતના ડાયનેમિક્સ પ્લે આઉટ થઈ રહ્યા છે અને વર્લ્ડ સિનારીઓ ઉપર જે જાતની પરિસ્થિતિ અનફોલ્ડ થઈ રહી છે એનો જો ખરેખર એનાલિસિસ કરીએ તો દેર આર એના સર્ટેન એના ફેક્ટર્સ બહાર આવી રહ્યા છે।
અને એ જોતાં એવું લાગે છે કે અત્યારે રશિયન લીડરશિપ મિસ્ટર પુટિન ઇઝ ડિટર્મિન્ડ to execute his 3 plans or 3 objectives, and that is tactical objective, operational objective and strategic objective. આમાંથી tactical objective અને operational objective he is already achieved. Why he has achieved that also મારે તમને કહેવું જોઈએ અને આપણે viewers ને જણાવવું જોઈએ, કારણ કે almost 2/3 of the Ukraine is already in the control of Russian leadership. The entire Black Sea fleet of the Russian Navy is blockading the Ukrainian Navy. અને યુક્રેનિયન નેવીના જે કંઈ હતા પોર્ટ્સ ને શિપ્સ હતા they all have been closeted in the harbor. માટે Ukrainian Navy is already been made toothless. The Russian Air Force is already has undertaken the supremacy of the Ukrainian the air defense identification zone and Ukrainian airspace, and Russian superiority is already there for everybody to see. માટે Ukrainian Air Force has already been grounded. The anti-aircraft sites and batteries have already been neutralized. And the Ukrainian capital is already been covered or closeted from all sides. And Russian forces are already in the Ukrainian capital of Kyiv. The other major cities are already under the control, like Kharkov and Odessa. They under the control of the Russian forces. સિચ્યુએશન બહુ ગંભીર છે અને તમે જે કહ્યું એ બિલકુલ વાત સાચી છે કે જે જાતના દ્રશ્યો જોવા મળે છે એ જાતના દ્રશ્યો સેકન્ડ વર્લ્ડ વોર પછી કોઈ દિવસ જોવાયા નથી કે જ્યારે વન ઓફ ધી ઈસ્ટ યુરોપિયન કન્ટ્રીઝ જેને કહેવાય અને યુક્રેનિયન સિટીઝની અંદર એના મેઇન સ્ટ્રીટ્સ ઉપર રશિયન ટેન્કો દોડી રહી છે. આર્મડ પર્સનલ કેરિયર્સ આર રનિંગ, અને જે રીતે રોકેટ લોન્ચર એટેક, મિસાઇલ એટેક્સ અને એર એટેક્સ થઈ રહ્યા છે, દેટ ઇઝ એબ્સોલ્યુટલી અનપ્રેસિડેન્ટેડ. માટે હવે જે જોવાનું છે કે મિસ્ટર પુટિનની સ્ટ્રેટેજિક હંગર એ ક્યાં સ્ટોપ થાય છે. એટ સમ સ્ટેજ ઓર ધી અધર, ઇફ રશિયન પ્રેસિડન્ટ અને એની જે સ્ટ્રેટેજિક હંગર, ઇફ ઇટ ડઝ નોટ રિમેન લિમિટેડ ટુ ધી કંટ્રોલ ઓફ યુક્રેન અને કંટ્રોલ કર્યા પછી એનો જે પપેટ રેજિમ ત્યાં આગળ એસ્ટાબ્લિશ કર્યા પછી, અથવા તો મિસ્ટર ઝેલેન્સ્કીને અનસીટેડ કર્યા પછી, કાં તો હી હેઝ ટુ બી ન્યુટ્રલાઇઝ ઓર હી વિલ બી ગિવન એ પ્લેસ ટુ ફ્લાય અવે ઓર ફ્લી અવે ટુ વન ઓફ ધ સેફ હેવન્સ, અને દેટ કુડ બી આઈધર વન ઓફ ધી યુરોપિયન કેપિટલ્સ ઓર ઇટ કુડ બી દેટ ધી અમેરિકન્સ એને હેલ્પ કરી અને ત્યાંથી એને ઇવેક્યુએટ કરશે. કારણ કે આજે સવારે જ જે યુએસએનું સ્ટેટમેન્ટ આવ્યું છે that we will facilitate Mr. Zelensky's evacuation from the capital of Kyiv. Mr. Zelensky has said that he will never undertake that kind of option, and he will probably go down fighting with his own people. Now we have to see, it's a very difficult situation. માટે ફ્રાન્સના president from one side, he is saying that I am ready to broker the peace between the warring parties, and from the other side he is saying that દુનિયાએ ત્રીજા વિશ્વયુદ્ધ માટે તૈયાર રહેવું પડશે. પણ આ ત્રીજા વિશ્વયુદ્ધ માટે જે પણ આ બધા ન્યુક્લિયર કેપેબલ પાવર્સ છે એનો પ્રતિકારાત્મક જે હિસ્સો જોવા જઈએ તો મારું એવું માનવું છે વિથ મારો એવો હમ્બલ ઓપિનિયન છે દેટ ઇટ ઇઝ નોટ ઇઝ ગોઈંગ ટુ બી એ નો ગો સિચ્યુએશન. એ જાતની પરિસ્થિતિ આવે એ પહેલાં ડિપ્લોમસી વિલ વર્ક, and diplomacy must work. Yes. And why diplomacy must work? Because some kind of a face-saving formula for all the parties will have to be worked out. Yes. Otherwise, it will be a catastrophic effect for the world and world powers. અને એ જ્યારે એવી પરિસ્થિતિમાંથી કે જ્યારે પોસ્ટ પેન્ડેમિક not a single country અને એની ઇકોનોમી is in a good situation. બિલકુલ સર, આપ જોડાયેલા રહેજો. પરંતુ આપણા દેશના રાજનેતાઓ શીખવું જોઈએ તેવા દ્રશ્યો બતાવીશ. દ્રશ્યો એબીપી અસ્મિતા સંવાદદાતા પ્રણવ ઉપાધ્યાયે કેપ્ચર કરેલા છે. આજના દ્રશ્યો છે જ્યાં પ્રણવ જ્યારે રિપોર્ટિંગ કરતા હતા ત્યાં એમને એક સંસદ નજરે પડ્યા. આ સાંસદ કલકત્તા રહી ચૂક્યા છે. આપ જોઈ શકો છો વેપન ઉઠાવીને સાંસદ વિયોતોસ્લાવ યુરાસ આ નજરે પડી રહ્યા છે. વિચાર કરો, દેશ ઉપર જ્યારે આફત આવી છે, કોણ સાચું કોણ ખોટું સવાલ પછીનો છે, પણ દેશ ઉપર આફત આવી છે તો આ સાંસદે જાતે હથિયાર ઉપાડ્યું છે.
આપણા નેતાઓ શું કરે છે? માત્ર ભાષણબાજી કરે છે અને અનાપ શનાપ નિવેદનો કરતા હોય છે, પણ દેશ ઉપર જ્યારે આફત આવી છે ત્યારે આ સાંસદ ખુદ વેપન ઉઠાવીને નીકળ્યા છે. આ જ સાંસદ સાથે વાત કરી એબીપી અસ્મિતા સંવાદદાતા પ્રણવે. यूक्रेन की राजधानी कीव में इस समय रशियन फोर्सेस और यूक्रेन के सैनिकों के बीच में स्ट्रीट फाइट हो रही है. अलग अलग इलाकों के अंदर कई जगह से घेरने की कोशिश की है और इसमें यहां तक कि सांसदों ने भी हथियार उठाए हैं. हमारे साथ हैं यूक्रेन के सांसद स्लावियो युराश. स्लावियो, यू आर अ मेंबर ऑफ पार्लियामेंट, बट यू चोज टू होल्ड द वेपन. Yes, basically, as far as the choosing what to do now, it's obvious that we should choose a chance to defend our country and our cities against Russian raiders. So we shall move and we shall do everything we can. साथियों, मैं एक सवाल हिंदी में आपसे पूछूंगा कि क्या आपको लगता है कि ये अनइवन लड़ाई है रशियंस और यूक्रेनियंस के बीच में? मिलिट्री माइट बहुत अलग अलग है. आपको लगता है कि यूक्रेन इस लड़ाई को जीतेगा? This is our country, so we don't look at the numbers, look at the facts. Facts is very simple. This is our country. If we fail, this is our country no more, and we shall not let it happen. આને કહેવાય રાષ્ટ્ર ફર્સ્ટ. માત્ર વાર્તા નહીં પણ એ દેશભક્તિ આ સાંસદમાં જોવા મળી. ખેર, આપણને આપણી ચિંતા છે કારણ કે આપણા 18 થી 20,000 વિદ્યાર્થીઓ યુક્રેનમાં ફસાયેલા હતા. પહેલી ફ્લાઇટ આજે આવી ચૂકી છે. જે હાલ સમાચાર મળી રહ્યા છે એ પ્રકારે યુક્રેનથી ટેકઓફ થયેલી પહેલી ફ્લાઇટ, માફ કરજો, યુક્રેનથી 219 ભારતીયોને લઈને જે પ્લેન હતું જે રોમાનિયાથી નીકળ્યું છે તે મુંબઈ પહોંચી ચૂક્યું છે. અને એબીપી અસ્મિતાએ સવારથી આનું ફોલોઅપ કર્યું છે કારણ કે ગુજરાતના 56 યાત્રીઓ છે, 56 વિદ્યાર્થીઓ છે. ગુજરાત સરકારે 2 વોલ્વો બસ મોકલી હતી. આપણી સાથે ધનરાજ બાગલે જોડાયા છે મુંબઈ એરપોર્ટથી. ધનરાજ, થોડાક સમય પહેલાં આવી ચૂક્યું છે. ક્યાં સુધીમાં આપણા ગુજરાતીઓ જે લાંબા સમયથી તકલીફમાં હતા બહાર નીકળી શકશે એરપોર્ટથી, ને ક્યારે તેમની સાથે વાત થઈ શકશે? જી બિલકુલ, ગુજરાતીઓ આવી રહ્યા છે માદરે વતન. વખત તેમનો મુંબઈ આવશે અને મુંબઈ એરપોર્ટ ઉપર તેઓ ઉતરશે. તે પહેલાના દ્રશ્યો તમે જોઈ શકો છો. આ પ્રમાણે વાલીઓ છે એ વાલીઓ અત્યારે આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા છે અને જે રીતે અત્યારે હાલ મુંબઈ એરપોર્ટ ઉપર વાલીઓ આવવાના છે ત્યારે વાલીઓ એકમ કહી શકાય કે જે રીતે આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા છે ત્યારે વાલીઓ પણ આપણી સાથે મોજૂદ છે. आप बताइए आपका कौन आ रहा है? ये मेरा बेटा आ रहा है, 3rd ईयर स्टूडेंट है मेडिकल का. किस तरह से मैसेज दिया गया है आपको, किस तरह का हालात? मोदी जी का शुक्रिया अदा करना है बस कि मोदी जी ने बहुत हेल्प करी हमारी. ધનરાજનો સંપર્ક તૂટી ચૂક્યો છે. તેજસભાઈ, આપની સાથેથી જ પ્રતિક્રિયા લેવા માંગીશ કારણ કે આપ વિદેશમાં ફરતા રહ્યા છો, યુએસ પણ ગયા છો, આ પ્રકારના દેશોમાં પણ ગયા છો. વિદ્યાર્થીઓને પરત લાવવા જે સરકારે પ્રયાસ કર્યો છે એ વિશે આપ શું કહેશો? આ સરકારે જબરજસ્ત, મોદી સાહેબે જબરજસ્ત પ્રયત્ન સરસ કર્યો છે. એમને આ રોમાનિયા જે ઈસ્ટર્ન ભાગ તરફથી જે રીતે લાયા છે, જે રીતે રોમાનિયાથી જે ફ્લાઇટ એરલિફ્ટ કરીને મુંબઈ જે રીતે લાયા છે, બહુ સરસ સરકારે કામગીરી કરી છે. તમને શું આશા છે? કારણ કે ઘણા વિદ્યાર્થીઓ છે, આ તો શરૂઆત થઈ ચૂકી છે. શક્ય છે ખરું બધાને એક સાથે પાછા લાવવું? 16,000 છે. વાયા સી રૂટ બી, મારી એક સજેશન પ્રમાણે વાયા સી રૂટ રોમાનિયાથી બાજુ ઈસ્ટર્ન યુરોપના કોઈ બી દેશની જોડે આપણે ઇન્ડિયન નેવી શિપ કે કોઈ ક્રૂઝ આપણે કોઈ બી શિપ દ્વારા બી લાવો તો બી સરસ. અને આ ઉપરાંત વિદ્યાર્થીઓ ઉપરાંત બિઝનેસમેન બી છે, આપણે ઇન્ડિયન ઓરિજિનલ પબ્લિક બી ત્યાં આગળ ઘણા પોતે પેલી રોજીરોટી રળવા ગયેલા છે. તેમનો બી આ પ્રોબ્લેમ સોલ્વ જોડે કરવાનો જ છે. ભારત સરકારની મારી એક રિક્વેસ્ટ છે કે મોદી સાહેબને કે એ બધાનું બી ધ્યાન રાખીને બધાને એરલિફ્ટ કે વાયા સી રૂટ બી અહીંયા પાછા લાવે એવી અમારી આશા છે. તેજસભાઈ, આપ જોડાયેલા રહેજો. ખેર, યુક્રેન જઈશું, કીવ જઈશું. કીવ મુખ્ય શહેર છે યુક્રેનનું, કેપિટલ છે. કીવ જઈશું. પ્રણવ ઉપાધ્યાય સતત ત્યાંથી રિપોર્ટિંગ કરી રહ્યા છે, ત્યાંની હાલત જાણીશું. प्रणय भाई नमस्कार, आपका स्वागत है. फिलहाल हालात क्या है और क्या लग रहा है जो दिन भर हुआ, जिस प्रकार की इंटरनेशनल गतिविधि हुई वहां पर जो भी हुआ, आपको लग रहा है ये जो वॉर है वो थम सकता है?
रौनक जी, फिलहाल मुझे नहीं लगता कि ये लड़ाई जो है वो इतनी आसानी से खत्म होने जा रही है, क्योंकि लगातार लड़ाई बढ़ती जा रही है, इंटेंसिफाई हो रही है। और राजधानी कीव, जिस जगह इस वक्त हम खड़े हुए हैं, इसके आसपास कई जगह पर जो है मोर्चाबंदी बन गई है, लड़ाई चल रही है। रूस की जो सेनाएं हैं वो अंदर दाखिल होने की कोशिश कर रही हैं। और वहीं जो जानकारी मिल पा रही है यूक्रेनी अधिकारियों के अनुसार, उन्होंने पूरा एक सर्कुलर रिंग बनाने की तैयारी की है इस शहर के आसपास में, और एक सर्कुलर डिफेंस सिस्टम तैयार किया जा रहा है, जिसमें रेगुलर आर्मी के साथ साथ जो टेरिटोरियल डिवीजन है, यानी जो आम नागरिक हैं जिन्होंने टेरिटोरियल डिवीजन के साथ में लड़ने का फैसला किया है, वो लोग भी इन मोर्चों के ऊपर शामिल हैं। साथ साथ पूरी कोशिश की जा रही है कि जो प्रमुख इमारतें हैं, क्योंकि मैं जिस जगह पर खड़ा हूं, मैं आपको दिखाना चाहूंगा कि इसके ठीक पीछे ही विदेश मंत्रालय है। ये सेंट माइकल्स गोल्डन टोम मोनास्ट्री है, गोल्डन डोम मोनास्ट्री। इसके अलावा यहाँ सेंट सोफिया चर्च है। ये महत्वपूर्ण इलाके हैं। यहीं से पास में मैदान स्क्वायर है, पार्लियामेंट है, राष्ट्रपति भवन है यहाँ का। तो इस महत्वपूर्ण इलाके की सुरक्षा जो है उसको बढ़ाया गया है। कई इमारतों के ऊपर स्नाइपर तैनात किए गए हैं और अलग अलग जगह से ब्लॉकेड करके डिफेंसेस तैयार किए गए हैं। तो आप इस तरीके से अंदाजा लगा सकते हैं रौनक कि किस तरीके से यूक्रेन अपनी इस लड़ाई को, या कहें कि कीव के किले को बचाने की तैयारी कर रहा है। प्रणव भाई, सबसे बड़ी चिंता जो है भारतीय नागरिकों की है, जो भारत के लोग वहां जाके बसे हैं, खास करके जो स्टूडेंट है उनकी है। फिलहाल उनकी क्या हालत है और क्या पॉसिबल है कि बड़े पैमाने पर उनको इंडिया में लाया जाए वापस? बिल्कुल, आपने बहुत ज़रूरी है, बहुत महत्वपूर्ण सवाल किया, और ये इसलिए भी महत्वपूर्ण है क्योंकि सबकी चिंताएं इस चीज़ को लेकर हैं। और मैं जब यहाँ पर मौजूद हूँ तो हम भी लगातार उन छात्रों के साथ संपर्क में, जो जिनमें से कुछ लोग जो हैं सबवे में अटके हुए हैं, कुछ लोग कीव में अटके हुए हैं, कुछ लोग खार्किव में हैं यहाँ पर, कुछ लोग ओडेसा में हैं, इस तरीके से। और यहाँ तक लिविया का जो बॉर्डर है, जो पोलैंड का बॉर्डर है, कई बच्चे वहाँ पहुँच चुके हैं लेकिन बॉर्डर नहीं खुला। तो इस तरीके की बहुत सारी समस्याएँ सामने आ रही हैं। लेकिन जहाँ तक सवाल इस चीज़ का है कि क्या इनको सुरक्षित पैसेज मिलेगा, हाँ, इन्हें सुरक्षित पैसेज मिलेगा। सरकार की तरफ से ये प्रबंध किया गया है कि पोलैंड के साथ, हंगरी के साथ में, रोमानिया के साथ में बातचीत हुई है। बुखारेस्ट से 2 फ्लाइट निकली हैं अभी तक, और इसके अलावा और जो लोग हैं उनको निकालने की भी तैयारी हो रही है। लेकिन सेफ पैसेज का मामला है। कीव की यहाँ तक बात करें, यहाँ से करीब करीब लिविया का जो बॉर्डर है वो 600 किलोमीटर पड़ता है। इस पूरे 600 किलोमीटर के रास्ते के अंदर बच्चों को लेकर सुरक्षित निकलना, सरकार का कहना है कि जब तक हमें इस चीज़ का आश्वासन नहीं हो जाता कि इस पॉइंट से लेकर बॉर्डर के पॉइंट तक बच्चों को हम सुरक्षित ले जा सकते हैं, उनकी जान के साथ रिस्क नहीं लिया जा सकता है। तो निश्चित रूप से ये बहुत बड़ी महत्वपूर्ण बात यह है कि इन छात्रों की सुरक्षा के लिए वो तमाम इंतजाम किए जा रहे हैं, और जब तक वो नहीं हो जाते हैं इन्हें यहाँ पर सुरक्षित रखा जा सके। रूस के साथ भी भारत लगातार इस चीज़ को लेकर संपर्क में है, यूक्रेन के अधिकारियों के साथ भी लगातार इस चीज़ को लेकर संपर्क में है कि बच्चों की सुरक्षा जो है वो सुनिश्चित की जा सके। जी ખેર, આ જ મુદ્દે પ્રધાનમંત્રીએ પણ ચિંતા કરી છે અને પ્રધાનમંત્રીએ જ્યારે વાત કરી યુક્રેનના પ્રેસિડેન્ટ સાથે ત્યારે પણ આ વાત મૂકી છે, રશિયા સુધી પણ આ વાત મૂકી છે, કારણ કે આપણા માટે આપણા નાગરિકોની સુરક્ષા સૌથી વધુ મહત્વની છે. એક દ્રશ્યો દર્શાવીશ. આ દ્રશ્યો આજના છે, કીવના દ્રશ્યો છે, જ્યાં એક ટેન્ક છે, એ ટેન્ક રોકવાનો એક સ્થાનિક નાગરિક કેવી રીતે પ્રયાસ કરે છે. આપ જોઈ શકો છો, એક ટેન્ક આગળ વધી રહી છે અને એક નાગરિક રોકવાનો પ્રયાસ કરે છે. આપ જોઈ શકશો, ટેન્ક જેવી આગળ જાય છે, ટેન્ક ઉપર ચડવાનો પ્રયાસ કરે છે. જે પણ સૈનિક છે એને એ ટેન્ક રોકી દીધી છે. એટલું જ નહીં, કોઈ પણ પ્રકારનો હુમલો નથી કર્યો અને જે નાગરિક છે તેને દૂર કરવાનો પ્રયાસ કર્યો છે. એનો મતલબ એ થયો કે યુક્રેનના નાગરિકોમાં પણ દેશદાસ કેટલી છે એ પણ જોવા મળે છે. બીજી તરફ યુદ્ધ જ્યારે પણ થતું હોય એટલે સિટીઝન એટલે કે નાગરિકને ઓછું નુકસાન થાય તેનું રશિયા તરફથી પણ કેટલું ધ્યાન અપાઈ રહ્યું છે અને કેમ અપાઈ રહ્યું છે આ સમજવું પણ જરૂરી છે. મારી સાથે રિટાયર્ડ કોમોડોર ઉત્પલ વોરા સાહેબ જોડાયેલા છે. વોરા સાહેબ, આ દ્રશ્યો શું દર્શાવે છે? સી રોનકભાઈ, આ વસ્તુ સમજવા માટે આપણે થોડું હિસ્ટ્રીમાં પાછળ જવું પડશે, કારણ કે યુક્રેન, તમે વન્સ અપોન એ ટાઈમ ઇટ વોઝ ઓલ્સો ધી વન ઓફ ધ સ્ટેટ ઓફ રશિયા, અને રશિયાના ઘણા મોટા ભાગના લોકો રશિયાના સિમ્પેથાઇઝર છે, રશિયન પાસપોર્ટ હોલ્ડ કરે છે, રશિયા સાથેની લોયલ્ટી એ લોકો પાસે છે, અને એટ ધ સેમ ટાઈમ રશિયન લેંગ્વેજ બોલે છે, રશિયન કલ્ચર અને રશિયન ટ્રેડિશનને ફોલો કરતા હતા. અને એ પછી જ્યારે 1991ની અંદર સોવિયત ડિસઇન્ટિગ્રેશન થયું, અર્સવાઇલ યુએસએસઆરનું ડિસઇન્ટિગ્રેશન થયું, ત્યાર પછી યુક્રેન બીકેમ એન ઇન્ડિપેન્ડન્ટ સ્ટેટ. પણ અનફોર્ચ્યુનેટલી એ થયું છે કે પોલિટિક્સ હેઝ ટેકન ઓવર, અને જે રીતના જે પ્રોમિસીસ એ વખતના રશિયન પ્રેસિડેન્ટને મિસ્ટર ગોર્બાચોવને આપવામાં આવ્યા હતા, અને કહેવામાં આવ્યું હતું કે નાટો એક્સપાન્શન ઈસ્ટવર્ડ નહીં થાય
અને કોઈ હિસાબે યુક્રેન અને જે રશિયન્સ એના પેરિફરલ સ્ટેટ્સ છે દે વિલ નોટ પોઝ એની કાઇન્ડ ઓફ સિક્યોરિટી થ્રેટ ટુ રશિયા, એને ઓનર કરવામાં ના આવ્યું. અને માટે જે આ સિચ્યુએશન અત્યારે છે દેટ રશિયા એટલું ધ્યાન રાખી રહ્યું છે કે રશિયન ફોર્સિસ તરફ કોઈ જાતની હાર્ડ ફિલિંગ અથવા ઇલ ફિલિંગ યુક્રેનિયન પોપ્યુલેશનની અંદર ના થાય. અને માટે આજે ધી રશિયન પ્રેસિડેન્ટ મિસ્ટર પુટિન એમણે એવો કોલ પણ આપ્યો છે યુક્રેનિયન મિલિટરીને that you should overthrow your the political leadership, lay down your arms, and I am there to look after you. But let us be honest that ultimately Ukrainian population a nationalistic fervor and a feeling hold કરે છે, અને to the best of my the assessment I think they will fight for their own country, અને એટલું easily Russian armed forces will not have their way. But having said that, Ronak bhai, we also have to say that Mr. Putin, whatever game that, or the unfolding of the event that he has, decided for himself as well as for the Russian Federation, now it is very clear. It is a do and die situation for Putin. Because if he does not take over the control of Ukraine, the 4 basic questions will be asked to him by the historians and even people of the, Russia. Why did you go into the war જ્યારે તમે તમારો સ્ટ્રેટેજિક ઓબ્જેક્ટિવ તમે અચીવ ના કરી શક્યા? એટ ધ સેમ ટાઈમ તમે યુક્રેન પાસેથી ના કોઈ પ્રોમિસ લઈ શક્યા કે યુક્રેન વિલ નોટ અલાઉ નાટો ઇસ્ટવર્ડ એક્સપાન્શન. એટ ધ સેમ ટાઈમ ધી કાઇન્ડ ઓફ અ થ્રેટ દેટ રશિયા પોઝ ટુ યુક્રેન, why the whole world has turned against Russia, and ultimately the economic cost, bloodbath and all that ensued, was it really worth it? And if the strategic objective was not achievable, if the end state of the war was not achievable, if the center of gravity was not achievable to be turned to the આપણી Russian side, why did you go into the war? માટે આજે limited time ની અંદર Mr. Putin ને Russian forces, they have become આક્રમક, they aggressive, and કોઈ બી હિસાબે in next 48 to 96 hours the Kyiv and the major cities of Russia, the Ukraine must fall to Russia. ये जो ना થાય તો there is going to be a situation, અને બહુ ખરાબ situation આમાંથી બહાર આવશે, અને Russia will become desperate to gain control of Ukraine. So we have to be prepared for it. બિલકુલ. તેજસભાઈ, આપની જોડેથી જાણવા માંગીશ, આપને શું લાગી રહ્યું છે? શું યુદ્ધનો અંત દેખાઈ રહ્યો છે ખરો? યુદ્ધનો અંત તો લગભગ રશિયાએ બધું ટેક ઓવર અડધું તો મારા હિસાબે કરી લીધું છે, પણ જે જેકોલોસી જે પ્રેસિડેન્ટ યુક્રેન છે એ થોડો નાઝી પ્રકારના માણસ, એ લોકોમાં ઓલરેડી નાઝી બટાલિયન બી છે. એ આપણે સેકન્ડ વર્લ્ડ વોરમાં પેલો જર્મનીનો હિટલર હતો એ સ્ટાઇલનો માણસ છે. જે રીતે જે દર્શાવી રહ્યા છે, ન તે પોતાના દેશની આટલી આમ પ્રજાનું નુકસાન થતું હોય, આટલી બધું આર્થિક નુકસાન થતું હોય, તે પોતાની સત્તા છોડીને અમેરિકાના પ્રેસિડેન્ટે જે કીધું રેડી થઈ જાય અને એ મૂવ થઈ જાત અને બીજા કોઈ પ્રેસિડેન્ટ બનત. પણ એ એના સ્વાર્થ માટે અથવા એની જે નાઝી પ્રકારની જે ટુકડીએ છે એ એમની જીદના કારણે ના પાડી છે. એટલે કદાચ આ ગેરીલા યુદ્ધ તરફ એ લોકોની મનોવૃત્તિ એવી છે કે ગેરીલા યુદ્ધ ગૃહ યુદ્ધ તરફ લઈ જશે એવું લાગે છે. કોમોડર સાહેબ, અંતમાં આપની જોડેથી ટૂંકમાં જાણવા માંગીશ, ભારતને આ યુદ્ધમાંથી શું શું ગુમાવવાનું અને શું શું મેળવવાનું? રોનકભાઈ, આ યુદ્ધ ના આપણે તો સ્ટાર્ટ કર્યું છે કે ના આપણી પાસે એ જાતની અત્યારે એવા પરિબળો છે કે જેનાથી આપણે યુદ્ધનો અંત લાવી શકીએ. માટે ભારતે ગુમાવવાનું પણ છે અને પામવાનું પણ છે. ગુમાવવાની વસ્તુ એ છે કે અત્યારે રશિયા અને અમેરિકા બંને ભારતના સ્ટ્રેટેજિક પાર્ટનર છે, અને અત્યારે ઇન્ડિયન આર્મ ફોર્સિસનો 70% ઓફ ધી મિલિટરી હાર્ડવેર ઇઝ સપોર્ટેડ બાય ધી રશિયા, અને રશિયા પાસેથી જે પણ કંઈ સપોર્ટ આપણને ન્યુક્લિયર સબમરીન્સ, ફાઇટર એરક્રાફ્ટ, મિલિટરી હાર્ડવેર ટુ આર્મી, નેવી, એરફોર્સ, એરક્રાફ્ટ કેરિયર ને સપોર્ટ સિસ્ટમ્સ, એ બધું આપણે રશિયા પર ડિપેન્ડન્ટ છીએ. એટ ધ સેમ ટાઈમ રશિયા સાથે પણ આપણે બીજા 10 થી 12 વર્ષની
ઇન્ડો રશિયા ટેકનિકલ સપોર્ટ ટ્રીટી સાઇન કરેલી છે. માટે રશિયાનો સપોર્ટ ગુમાવવો આપણને કોઈ હિસાબે પોસાય એમ નથી, કારણ કે આપણા ઈસ્ટર્ન સેક્ટર LAC ઉપર ચાઇના ઇઝ ઓલરેડી અમાસિંગ ધ સેમ કાઇન્ડ ઓફ ટ્રૂપ્સ અને મિલિટરી હાર્ડવેર, અને આપણી ઈસ્ટર્ન સેક્ટરની LAC ઉપર આપણા પર પ્રેશર મૂકી રહ્યું છે. સો રશિયન વીટો ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ શુડ સમથિંગ ગો રોંગ. Similarly, American side also we have got into the Indo-Russia strategic, Indo-America, strategic partnership. CARSA agreement we have signed, by which we are supposed to get the state-of-the-art US defense technology for our armed forces. અને $12 billion વર્થ ઓફ કોન્ટ્રાક્ટ જે આપણે સાઇન કર્યો હતો ટ્રમ્પના ટાઈમમાં, એના પાર્ટ રૂપે આપણી પાસે અપાચે, ચિનૂક, MS-60R એન્ટી સબમરીન વોરફેર હેલિકોપ્ટર, P-8I એન્ટી સબમરીન વોરફેર લોંગ રેન્જ સર્વેલન્સ એરક્રાફ્ટ, એ બધું આપણને મળી ચૂક્યું છે અને હજી એનું ઓગમેન્ટેશન થવાનું છે. માટે ભવિષ્યના ટાઈમની અંદર ચાહે તમે કોડ લઈ લો કે મે બી ઓકુસ ઇન અ વે, અથવા તો અમેરિકન વીટો ઇઝ ઓલ્સો નેસેસરી to get support against against the Chinese પરિબળો જો આપણી પર ફોર્સ કરે તો એને માટે બંને જે સત્તા છે એના સપોર્ટની જરૂર છે. માટે વી કેનોટ અફોર્ડ ટુ લૂઝ આઈધર ઓફ ધેમ. અને માટે ઇન્ડિયાએ જે એબસેન્ટ રહી અને જે ન્યુટ્રાલિટીનો જે માર્ગ અપનાવ્યો છે એ બિલકુલ સાચો છે અને એકદમ યોગ્ય છે. બિલકુલ. ખેર, આ બંનેનો આભાર. હવે ફરી એકવાર જઈશું મુંબઈ. ધનરાજ બાગલે જોડાયા છે. ધનરાજ, પ્લેન આવી ચૂક્યું છે, આપણા વિદ્યાર્થીઓ એરપોર્ટથી ક્યારે બહાર આવશે? જી બિલકુલ, ગણતરીની મિનિટોમાં તેઓ બહાર આવશે, પરંતુ સૌથી મહત્વની વાત એ છે જે કોઈ પણ તેમને કોઈ મેડિકલની જરૂર હોય તો તે જરૂરિયાત છે એ મુંબઈ એટલે મુંબઈ મહાનગરપાલિકા પૂરી પાડશે. મુંબઈના મેયર કિશોરી પેડનેકરે આ સ્પષ્ટતા કરી છે. તેમણે સ્પષ્ટ કર્યું છે કે જે કોઈ પણ વિદ્યાર્થી આવી રહ્યા છે એ તમામની સેવા છે એ મુંબઈ મહાનગરપાલિકા આપશે. એટલે કહી શકાય કે યુક્રેનથી સીધા આવી રહ્યા છે મુંબઈ, ત્યારે કોઈ પણ વિદ્યાર્થીને મેડિકલની જરૂર હોય, અન્ય કોઈ સેવાની જરૂર હોય, એ તમામ સેવા આપવામાં આવશે. સીધા દ્રશ્યો જોઈશું આપણે. અત્યારે તૈયારીઓ કરી લેવામાં આવી છે અને ગણતરીની મિનિટોમાં જ અત્યારે વિદ્યાર્થીઓ છે આ દ્વારથી બહાર નીકળીને આવશે અને તેના માટે અત્યારે હાલ બસ પણ તૈયાર રાખવામાં આવી છે. ખાસ કરીને ગુજરાતના 56 જેટલા વિદ્યાર્થીઓ છે એ વિદ્યાર્થીઓ જ્યારે આવી રહ્યા છે ત્યારે સરકારે પણ એટલી જ તૈયારી રાખી છે. પરંતુ એક પણ વિદ્યાર્થીને મેડિકલની જરૂર હોય, એમને કોઈ દવાની જરૂર હોય તો એ તમામ. ધનરાજ, સીધા દ્રશ્યો અમને મળી પણ રહ્યા છે. એરપોર્ટની અંદરના દ્રશ્યો છે, કારણ કે ફોર્માલિટી પણ હોય છે. આ તમામ આપણા વિદ્યાર્થીઓ પરત આવ્યા છે, તેનો આનંદ પણ છે અને સ્વાભાવિક તમામ સાથે વાત કરીશું. પિયુષ ગોયલ, કેન્દ્ર સરકારના મંત્રી, પણ આ લોકોને આવકારવા પહોંચી ચૂક્યા છે. સ્વાભાવિક રીતે તમામ પરિવારજનો માટે આ રાહતના સમાચાર છે. આ શરૂઆત થઈ ચૂકી છે અને આપણા દેશની સરકારે આ પહેલ કરી છે. આશા રાખીએ તમામ આપણા વિદ્યાર્થીઓ સહી સલામત પરત ફરે.